સમય થયો છે હેડલાઇન્સ નો, જોઈએ આજની હેડલાઇન્સ. ભારતીય શેર માર્કેટ ફ્રાન્સના શેર માર્કેટને વૈશ્વિક બજારમાં પછાડ્યું. ભારતીય શેર બજાર વિશ્વનું પાંચમું સૌથી મોટું બજાર. અમદાવાદના સ્ટેડિયમમાં પ્રવેશને લઈને લોકો અને પોલીસ વચ્ચે બબાલના દ્રશ્યો સર્જાયા હતા. ચેન્નઈ સુપર કિંગ્સે એક રોમાંચક મુકાબલામાં ગુજરાત ટાઇટન્સને 5 વિકેટથી હરાવીને 5મી વખત આઈપીએલનો ખિતાબ જીતવા સફળ થઈ છે. આ જીત સાથે જ સીએસકેની ટીમ પોતાના એક ધાકડ ખેલાડીને જીત સાથે વિદાય આપી. જૂનાગઢમાં એકત્ર થયેલા પ્રાચીન વર્ષા વિજ્ઞાનના 56 નિષ્ણાતોને ચોમાસાની સમીક્ષા કરી 50-55 ઇંચ વરસાદ વરસશે. 16-22 અને 29 જૂનના દિવસો દરમિયાન વાવણી લાયક વરસાદ થશે. દેશભરમાં ભાજપ જનસંપર્ક અભિયાન શરૂ કરાશે. 160 બેઠકો પર કડક મજબૂત કરવા કેન્દ્રીય મંત્રીને જવાબદારી સોંપાઈ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને દિલ્હીની જવાબદારી અપાઈ છે, તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને પણ જવાબદારી સોંપવામાં આવી છે. જમ્મુમાં મંગળવારે એક મોટો રોડ અકસ્માત. અમૃતસરથી કટરા જઈ રહેલી એક બસ લક્ઝર કોટલીની ઊંટની ખીણમાં ખાબકી 10 લોકોના મોત થયા છે, જ્યારે અનેક મુસાફરો ઘાયલ થયા છે. હવસકોરોની પિતરાઈ ભાઈઓ બહેનને ગર્ભવતી બનાવી બાળકી જન્મતા પિતા અને કોઈએ જંગલમાં જીવતી દાટી સમાજને શરમસાર કરતી આ ઘટના. ત્રણેય આરોપીની કામરેજ પોલીસે ગણતરીની કલાકોમાં ધરપકડ કરી છે. સીબીઆઈએ બ્રિટનની એરોસ્પેસ અને ડિફેન્સ કંપની રોલ્સ રોય પીએલસી તેમજ ભારત યુનિટના બે એક્ઝિક્યુટિવ તથા 8 ડોલરો સામે કેસ દાખલ કર્યો છે.